નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરશી કિસાન સમ્માન નિધિ યોજનાની। મિત્રો, જો તમે આ શરત પૂરી કરી હશે તો તમને મળશે અત્યાર સુધીના 5 હપ્તા। જો તમને એક હપ્તો મળેલ હોય, બીજો હપ્તો મળેલ હોય અથવા તો તમને એક પણ હપ્તો મળેલ નથી, પરંતુ શરૂઆતમાં તમે આ શરત પૂરી કરેલ હશે તો તમામ હપ્તા એકસાથે મળશે। સરકારે એક નિયમ બનાવેલ હતો, જે નિયમની કદાચ તમને ખબર નહીં હોય, પરંતુ આજે હું તમને જણાવીશ। મિત્રો, વિડીયો શરૂ કરું એ પહેલાં એક ખાસ મહત્ત્વની માહિતી તમને આપું છું। આપણી ચેનલ ઉપર કિસાન સમ્માન નિધિ યોજનાને લગતું એક અલગથી પ્લેલિસ્ટ બનાવેલ છે। તેમાં તમને કિસાન સમ્માન નિધિ યોજના હેઠળના અત્યાર સુધીના લગભગ 17 વિડીયો તેની અંદર છે। ત્યાંથી જઈને તમે પીએમ કિસાન સમ્માન નિધિ યોજના વિશેની તમામ માહિતી મેળવી શકો છો। તેના માટે ચેનલ ઉપર એક અલગથી જ પ્લેલિસ્ટ બનાવેલ છે, તો ત્યાંથી જઈને તમે આ તમામ માહિતી મેળવી શકશો। ને જે વિડીયો કિસાન સમ્માન નિધિ યોજનાને લગતા નવા આવશે તે પ્લેલિસ્ટની અંદર મૂકતો જઈશ। મિત્રો, જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો અને નોટિફિકેશનમાં ઓલ ઉપર ક્લિક કરજો, જેથી મારી ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને મળતો રહે। તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરી। ખાસ મિત્રો, મહત્ત્વનો વિડીયો છે। ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે અમને એક હપ્તો મળેલ છે, 2 હપ્તો મળેલ નથી, હવે બીજા મળશે કે શું? તો ખાસ વિડીયો અંત સુધી જોઈજો અને તમામ વસ્તુ ખાસ સમજજો, તો તમારા મનમાં એક પણ પ્રશ્ન રહેશે નહીં। તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ। હવે જો કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ તમે એક આ શરત પૂરી કરેલ હશે તો તમને એકસાથે 5 હપ્તા મળી શકે છે, અથવા તો જે હપ્તા બાકી છે તે તમામ હપ્તા તમને મળશે। તે શું શરત છે તેની ડિટેલમાં માહિતી તમને આપું। પહેલાં તો જોઈએ તો મિત્રો, આ યોજના 2019થી શરૂઆત થઈ હતી અને આ યોજનામાં ખેડૂતને વર્ષે 6,000 રૂપિયા મળે છે, જે 2,000ના 3 હપ્તા સ્વરૂપે મળે છે। અને આ યોજના હેઠળ અત્યાર સુધી ખેડૂતને 4 હપ્તા મળી ગયા છે અને 5મો હપ્તો 2,000નો મળવાનો અત્યારે ચાલુ છે। મિત્રો, આ યોજના હેઠળ આપને ખબર છે અત્યાર સુધી ટોટલ 4 હપ્તા મળી ગયા છે, એટલે કે વર્ષ 2019ના 3 હપ્તા, વર્ષ 2020ના 1 હપ્તો મળી ગયો છે અને 5મો હપ્તો પણ ઘણા બધા ખેડૂતને મળી ગયો છે અને અત્યારે મળવાનું ચાલુ છે। નહીં મળ્યો હોય તો 4-5 દિવસમાં મળી જશે। આપને ખબર છે, લોકડાઉનના કારણે આ સરકારે હપ્તો થોડોક વહેલો આપને આપી દીધો છે, તેના પરિણામે અત્યારે મળવાનું ચાલુ છે। હવે આ યોજના હેઠળ 9 કરોડ ખેડૂતને લાભ મળે છે। અત્યારે પીએમ કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ 9 કરોડ ખેડૂતને લાભ મળે છે। અત્યારે ઘણા બધા ખેડૂત એવા છે તેમના રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ છે, તો તેવા ખેડૂત પરેશાન થવાની જરૂર નથી। નિયમ મુજબ જે ખેડૂતનું રજિસ્ટ્રેશન થઈ ગયેલ છે અને બીજા કોઈ પણ કારણોસર તેમનું પેમેન્ટ અટકાવાયેલ છે, તો જ્યારે મંજૂરી મળી જશે ત્યારે તમામ ખાતામાં પેમેન્ટ જમા થઈ જશે। તો ચાલો જાણીએ શું છે તેમનો નિયમ। અત્યારે મિત્રો, ઘણા બધા ખેડૂત એવા છે જેમને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ છે અથવા તો તેમનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને કોઈ પણ કારણોસર તેમનું પેમેન્ટ અટકાવાયેલ છે, તો સરકાર દ્વારા જ્યારે મંજૂરી મળી જશે ત્યારે તેમના ખાતામાં પેમેન્ટ જમા થઈ જશે। તો શું છે તે નિયમ, તે પૂરો નિયમ સમજી ખાસ મિત્રો વિડીયો જોજો ધ્યાનથી, એટલે તમને તે નિયમ સમજાઈ જાય। હવે નિયમ મુજબ કોઈ પણ ખેડૂત રજિસ્ટ્રેશન કરાવે અને મંજૂરી મળવામાં મોડું થઈ ગયેલું હોય તો તેમનું રજિસ્ટ્રેશન ત્યારથી જ માન્ય ગણાશે જ્યારે વેબસાઇટ પર વિગત અપલોડ થઈ હોય ત્યારથી। એટલે કે આવી સ્થિતિમાં જ્યારે ખેડૂતને અરજીની જ્યારે મંજૂરી મળશે ત્યારે પાછળના તમામ હપ્તા, એટલે કે રજિસ્ટ્રેશનની તારીખથી જેટલા હપ્તા બાકી છે તે તમામ મળવાપાત્ર થશે। એટલે મિત્રો, નિયમ એવો છે કે ખેડૂતે રજિસ્ટ્રેશન કરાવેલું હોય અને મંજૂરી મળવામાં કોઈ પણ કારણોસર મોડું થઈ ગયું હોય, તેમનું રજિસ્ટ્રેશન ત્યારથી જ માન્ય ગણાશે કે જ્યારે વેબસાઇટ પર વિગત અપલોડ થઈ હોય। એટલે આવી સ્થિતિમાં ખેડૂતે જ્યારે અરજી કરી હશે ત્યારથી તેમના જેટલા હપ્તા બાકી હશે તે તમામ હપ્તા તમને મળવાપાત્ર થશે। પણ શરત શું છે? વેબસાઇટ ઉપર એની વિગત અપલોડ થઈ ગયેલી હોવી જોઈએ। તમે બેનિફિશિયલ સ્ટેટસની અંદર જુઓ તો તમારી માહિતી બતાવતી હોવી જોઈએ। હવે એક ઉદાહરણ દ્વારા આ વસ્તુ સમજી, ખાસ આ ઉદાહરણ ધ્યાનથી જોજો। તમને ઉદાહરણ તરીકે, તમે જાન્યુઆરી 2019માં રજિસ્ટ્રેશન કરાવેલું હતું અને અત્યાર સુધી તમને એક પણ હપ્તો નથી મળેલ। હવે તેનું કારણ ગમે તે હોય કે તમારા બેંક ખાતાની ડિટેલ ખોટી હોય, ખાતા નંબર ખોટા હોય, IFSC કોડ ખોટો હોય, અથવા તો આધાર કાર્ડ વેરિફિકેશન બાકી હોય કે બીજા કોઈ પણ કારણોસર પેમેન્ટ અટકાવેલું હોય,
તો સરકાર જ્યારે તમારા ખાતાને મંજૂરી આપશે ત્યારે તમને પેમેન્ટ મળશે. દાખલા તરીકે એ ખાતાની મંજૂરી તમને એપ્રિલમાં મળી ગઈ તો તમને 5 હપ્તા મળવાપાત્ર છે. હવે શરત શું હતી કે 2019માં જાન્યુઆરીમાં તમે રજિસ્ટ્રેશન કરાવેલ હતું અને કોઈ પણ સરકારી કારણોસર અથવા તો તમારો ખાતા નંબર ખોટો હોય, આધાર કાર્ડ વેરિફિકેશન બાકી હોય ને તમને પેમેન્ટ ન મળ્યું, પણ એપ્રિલમાં તમે તમારું ખાતું ક્લિયર કર્યું, એટલે કે આધાર કાર્ડ વેરિફિકેશન કરી લીધું, બેંક ખાતા નંબર કે જે કંઈ ખોટું હતું તે તમે સુધારી લીધું ને એપ્રિલમાં તમારું ખાતું એપ્રૂવ થઈ ગયું, તો તમને રજિસ્ટ્રેશન 2019થી હતું એટલે 5 હપ્તા મળવાપાત્ર છે. એટલે ટૂંકમાં મિત્રો કહીએ તો તમારા ખાતાની રજિસ્ટ્રેશન તારીખ હશે તે તારીખથી તમને હપ્તા મળશે. પછી 6 મહિના પહેલાં કદાચ તમારી રજિસ્ટ્રેશન કરાવેલ હશે અને 2 હપ્તાથી પછી મળ્યા હશે અને કોઈ કારણોસર તમારું પેમેન્ટ અટકાવેલું હશે, તો જ્યારે તમારા ખાતું એપ્રુવલ સરકાર દ્વારા થઈ જશે ત્યારે તમારા બાકી હપ્તા છે તે તમામ હપ્તા તમને મળી જશે. આવો નિયમ છે અને તે તાજેતરમાં જ નિયમ એક વર્તમાનપત્રની અંદર હતો, ત્યાંથી મેં વાંચેલ છે. તો મિત્રો, આ લેટેસ્ટ માહિતી હતી, મેં તમારા સુધી પહોંચાડી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.